हेलो फ्रेंड, आप સૌનું મારી ચેનલમાં સ્વાગત છે। આજે આપણે બનાવીશું ચણા મેથીનું અથાણું। જો ચેનલ પર તમે નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। એના માટે મેં 300 ગ્રામ કેરી લીધેલી છે કાચી। અમે 250 ચણા લીધેલા છે, એને મેં પલાળી દીધેલા છે। આ 100 ગ્રામ મેં મેથી લીધેલી છે, એને બી મેં પલાળી દીધી છે। આપણે 4 થી 5 કલાક સુધી પલાળ રાખીશું। આપણે એને કેરીને મેં સારી રીતે ધોઈને સારી રીતે લૂસી નાખી છે। હવે આપણે એને છોલી નાખીશું પહેલા, ને પછી એને નાના ટુકડામાં આપણે એને કાપી લઈશું। આપણે એને નાની નાની કાપી લઈશું। તમે જોઈ શકો છો કે મેં કેટલી નાની કાપી રહી છું। આ કેરીમાં આપણે હળદર નાખીશું 1 ચમચી, મીઠું નાખીશું આપણે સ્વાદ અનુસાર। એને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું। હવે આપણે એને 4-5 કલાક માટે ઢાંકી દઈશું। આપણે કેરીને ચેક કરી લઈએ, 4-5 કલાક થઈ ગયા છે અમારા કેરીને। આપણે એક છન્ની લઈશું, એની બાઉલ પર મૂકી દઈશું આપણે એને। આ જે કેરીમાં જે પાણી છે ને તે નીચે આવી જશે। આ તમે જોઈ શકો છો કે અમારું પાણી કેરીનું બધું નીચે આવી ગયું છે। આપણે આ કોટનનું કપડું લીધું છે, એની પર આપણે કેરી પાથરી દઈશું એક એક કરીને, કે જે અંદર પાણી રહેલું છે તે કપડા પર આવી જશે। આપણે આને છૂટી છૂટી નાખવાની છે, જેથી કરીને એનું પાણી બધું નીકળી જાય। આ બધી જ કેરીને મેં ગોઠવી દીધી છે। આપણે એને 2 થી 3 કલાક સુધી આવી રાખવાની છે। ચાલો આપણે ચણા બી ચેક કરી લઈએ। આ ચણાનું પાણી આપણે કાઢી લઈશું। આ મેથીનું પાણી બી આપણે કાઢી લઈશું। આપણે હવે ચણા મેથીને ભેગા જ કરી દઈશું। આપણે એને ચોખ્ખું પાણી નાખીને એકવાર ધોઈ પણ લઈશું આપણે એને સારી રીતે। આપણે આને બાઉલમાં કાઢી લઈશું ચણા મેથીને। આજે આપણે કેરી વાળું પાણી આપણે કાઢેલું તે આપણે ચણા મેથીમાં નાખી દઈશું। જેથી કરીને કેરીનો જે ટેસ્ટ છે તે ચણા મેથીમાં આવી જશે। ને આને આપણે 2-3 કલાક સુધી રાખીશું ઢાંકીને। 3 કલાક થઈ ગયા છે। આ પાણીને આપણે કાઢી લઈશું। અને આપણે કોટનના કપડા પર પાથરી દઈશું। અને આપણે ખુલ્લા કરી દઈશું, જેથી કરીને એનું પાણી પણ નીકળી જાય। અને આપણે 2-3 કલાક સુધી આમ જ રાખવાના છે। તેલને આપણે ગરમ કરી લઈશું।
સિંગ તેલમાં અથાણું સારું લાગે છે, એટલે આપણે સિંગ તેલમાં બનાવીશું. આ તેલ આપણું ગરમ થઈ ગયું છે, એને આપણે ઠંડુ થવા દઈશું થોડી વાર. જોઈ શકો છો કે આપણા ચણા મેથી સુકાઈ ગયા છે, અને આપણે બાઉલમાં કાઢી લઈશું. એવું આપણે આ કેરીની બી કાઢી લઈશું બાઉલમાં. તમે જ્યારે પણ તમે અથાણું બનાવો, તમે અમુક બાબતોનું તમે ધ્યાન રાખશો તો તમારું અથાણું ક્યારે પણ બગડે નહીં. એ કોરું વાસણ હોવું જોઈએ, અને તમે એને જ્યારે પણ તમે સ્ટોર કરો તો તમારે તેલ એનું ઉપર તક હોવું જોઈએ. આ આચાર મસાલો મારો હોમમેડ છે, મેં ઘરે બનાવેલો છે. જો તમે આચાર મસાલાની રેસીપી તમે જોવા માંગતા હોય તો તમે મારી ચેનલમાં જઈને જોઈ શકો છો. આપણે આમાં આચાર મસાલો ઉમેરીશું. મેં 250 થી 300 ગ્રામ જેટલો નાખું છું આમાં. અને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. મસાલો માપીને બી તમે નાખી શકો છો, પણ મેં અંદાજેથી નાખ્યો છે. અને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. આપણે જ્યારે પણ સ્ટોર કરો તમે અથાણું, ત્યારે કાચના બાઉલમાં કાં તો કાચની બરણીમાં તમે સ્ટોર કરજો બંધ કરીને, તો તમારું અથાણું ક્યારે પણ બગડે નહીં. આમાં આપણે તેલ ઉમેરીશું જે આપણે ગરમ કરીને રાખેલું. આપણે તેલ એટલું ઉમેરવાનું કે અથાણું આપણું ડૂબવું જોઈએ, ને ઉપર તક તેલ થોડું હોવું જોઈએ, નહીં તો આપણું અથાણું ખરાબ થઈ શકે છે. ને પ્લાસ્ટિકની બરણીમાં તમે ક્યારે પણ સ્ટોર ના કરતા, હંમેશા કાચના બર્તનમાં તમે સ્ટોર કરજો અથાણું. અંદર હવા ના જવી જોઈએ અંદર, અને અથાણું 4 દિવસ પછી ખાવા લાયક થઈ જશે. આ તમે મારા અથાણાની રેસીપી સારી લાગે તો મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.